તો સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે। સુરેન્દ્રનગરના પાટડી અને વઢવાણમાં ભારે વરસાદ નોંધાયો। પાટડી અને વઢવાણમાં 3 ઇંચ વરસાદ વરસ્યો। લખતરમાં પણ 2 ઇંચ વરસાદ નોંધાયો। સમગ્ર પંથકમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે તો કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે। વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા મયુરજી। મયુર, સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે। ચોક્કસ વાત કરી સુરેન્દ્રનગર જિલ્લામાં જો ગઈ રાત્રે પણ વરસાદ આવ્યો પણ આજે વાત કરી સુરેન્દ્રનગર જિલ્લાના 2 તાલુકાની અંદર આજ કહી શકાય કે નોંધપાત્ર વરસાદ પડ્યો છે અને ખેડૂતોને તો એક બાજુ તારાજી ચાલે છે। સુરેન્દ્રનગર જિલ્લાની અંદર વાત કરી તો જે કપાસનું ઉત્પાદન હોય છે એ બહુ મોટી સંખ્યામાં હોય છે, જ્યારે ખેડૂતોને કપાસ પહેલું અને બીજો જે એને લણવાનો વારો જે કપાસ વીણવાનો વારો માંડવી વારો આવ્યો તો ત્યાં પાછો આજે જબરદસ્ત વરસાદ પડતા ખેડૂત ખેતરમાં પણ પાણી ભરાય, ખેતરમાં જઈ ન શકે એટલો બધો વરસાદ પડવા પાણી ભરાઈ ગયા છે અને હાલ જે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો તૂટવાઈ રહ્યો છે। જી મયુર, જાણકારી સાથે જોડાવા બદલ આભાર।